માં મેલડીની અસીમ કૃપાની આ છે વાત. જાણો માં ભગવતીનો પાવન ઇતિહાસ, જેણે ભક્તોના દુખડા પલમાં હર્યા છે. એવી માં મેલડીના ચરણોમાં વંદન. હું મેલડી છું, જે સત્યના પક્ષે ઊભી રહું છું. જ્યારે અન્યાય વધશે ત્યારે મારો પ્રકોપ ત્રાટકશે. ભક્તોની રક્ષા કાજે હું સદાય હાજર છું. સવારે ઉઠ્યા પછી તેને મનમાં અદ્ભુત શાંતિ અનુભવાઈ. ત્યારથી તેના જીવનમાં એક પછી એક સારા સંયોગો બનવા લાગ્યા અને પરિવારની મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગી. સવારથી તારી કસોટી પૂરી થશે. હે મેલડી માતા, હું તમારી શરણમાં આવ્યો છું. મારા પરિવારની લાજ રાખજો.